શ્રીજી મહારાજ કહે અમારો દ્રોહ ન કરે તો અમે રાજી થઈએ. ત્યારે તમને થશે કે દ્રોહ તે શું? દ્રોહ ન કરીએ તો રાજી થાવ તમે, તો દ્રોહ એ કયો પદાર્થ, શું વસ્તુ છે? ત્યારે શ્રીજી મહારાજ કૃપા કરીને છણાવટ કરતા કહે છે કે આ જગતના, આ બ્રહ્માંડના અને આવા અનંત કોટી બ્રહ્માંડો છે તેના ઉપજાવનારા ભગવાન છે, પોષણ કરનારા ભગવાન છે, અને સમય આવે એ ઉપજાવેલા બ્રહ્માંડોને ભાંગી નાખનારા, પ્રલય કરનારા પણ ભગવાન છે. એમ મહારાજ કે અમે દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ છીએ, પણ જો અમને નિરાકાર સમજે તો બહુ દ્રોહી છે અમારો. બંધુઓ, વડતાલ પ્રકારના બીજા વચનામૃતમાં ગામ બુવાના પટેલ કાનદાસજી આવ્યા હતા ભગવાનના દર્શને. અને વડતાલમાં એ સભા ભરાઈને બેઠી હતી. શ્રીજી મહારાજ સંતો હરિભક્તોની સભા મધ્યે એ દિવ્ય સિંહાસન પર બિરાજમાન હતા. અને તે સમયે કાનદાસજીએ બે હાથ જોડી ભગવાનને પ્રશ્ન કર્યો. કાનદાસજી બે હાથ જોડી ભગવાનને પ્રશ્ન કરતા કહે છે કે હે મહારાજ, ભગવાન શે પ્રકારે રાજી થાય? હે મહારાજ, આપ શે પ્રકારે રાજી થાઓ? ભક્તની નિખાલસ ભાવના, ભગવાનને રાજી કરવાનો જે આંતરિક ઉત્સાહ, એમના પ્રશ્નને સાંભળી શ્રીજી મહારાજ બહુ જ પ્રસન્ન થયા. અને મહારાજ ભક્તને ઉદ્દેશીને કહે છે અમે શે પ્રકારે રાજી થઈએ છીએ, તો સાંભળો. ભગવાનનો દ્રોહ ન કરે તો ભગવાન રાજી થાય. શ્રીજી મહારાજ કહે અમારો દ્રોહ ન કરે તો અમે રાજી થઈએ. ત્યારે તમને થશે કે દ્રોહ તે શું? દ્રોહ ન કરીએ તો રાજી થાવ તમે, તો દ્રોહ એ કયો પદાર્થ, શું વસ્તુ છે? ત્યારે શ્રીજી મહારાજ કૃપા કરીને છણાવટ કરતા કહે છે કે આ જગતના, આ બ્રહ્માંડના અને આવા અનંત કોટી બ્રહ્માંડો છે તેના ઉપજાવનારા ભગવાન છે, પોષણ કરનારા ભગવાન છે, અને સમય આવે એ ઉપજાવેલા બ્રહ્માંડોને ભાંગી નાખનારા, પ્રલય કરનારા પણ ભગવાન છે. મહારાજનો કહેવાનો હાર્દ છે આ બ્રહ્માંડના કરતા અમે છીએ, અને આવા અનંત કોટી બ્રહ્માંડો છે એના કરતા અમે છીએ, એને ઉપજાવનારા અમે છીએ, એનું પાલન કરનારા, પોષણ કરનારા અમે છીએ. અને સમય આવે, જીવો વારંવાર સંસ્કૃતિનાથી થાકેલા જીવો, કંટાળેલા જીવોના સુખને માટે પ્રલય કરનારા પણ અમે છીએ. મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય, આવા સમર્થ અમે છીએ. અને આવા સમર્થ અમે તમને મળ્યા છીએ. અને આ લોકમાં કદાચ તમારા જ પેટે
ખાવું પીવું, હરવું ફરવું, બોલવું ચાલવું બધું જ તમારા તુલ્ય જણાતું હોય, પણ અમે આવા સમર્થ છીએ. આવું અમારું સામર્થ્ય જાણો તમે તો તમારા ઉપર અમે પ્રસન્ન છીએ. અને જો આવા અમે સમર્થ ને આવા અમે કરતા પોષકને હરતા છીએ, તથાપિ અમને ન જાણો અને આ વિશ્વના કરતા કાળને જાણો, કે આ વિશ્વના કરતા પછી હરતા પોષક બધા કાળને જાણો, કે આ વિશ્વના કરતા માયાને જાણો, કે આ વિશ્વના કરતા કર્મને જાણો, કે આ વિશ્વના કરતા સ્વભાવને જાણો. કરતા કોણ છે? આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન તે છે. આ આનંદ કોટી બ્રહ્માંડના પોષક કોણ છે? આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન તે છે. અને આને આવા આનંદ બ્રહ્માંડના સમય આવે સંહારને કરતા કોણ છે? આપણને મળ્યા શ્રી સ્વામિનારાયણ ભગવાન તે છે. ભગવાને સંકલ્પ કર્યો, મહાપ્રલય હતો, એકોહમ બહુશ્યામ, હું એક છું અને એક પ્રકારે બ્રહ્માંડ સર્જાવો. આટલો સંકલ્પ ઈચ્છા કરી. આટલી ઈચ્છાની સાથે જ અક્ષરશઃ હું આમ તે જ દ્વારા બેટરી નાખે ઝબકે ને, અક્ષર ઝબક્યા. શું મહારાજ, શું આદેશ? સમજી ગયા કે વિશ્વનું સર્જન કરો. અને આખું વિશ્વ અનંત કોટી બ્રહ્માંડ ઉપજાવ્યા એમને. આવા અમે છીએ. પણ આ વિશ્વમાં બધા જ બહુધા જીવો બંધુઓ, સંસારના જીવો જોજો શું કહે છે? કાળ, એનો કાળ આવ્યો, પતી ગયો. વિશ્વના સંહારને કરતા કાળને કહે. અરે એ કાળ શ્રીજી મહારાજની આજ્ઞાએ કરીને આ કામ કરે છે. મહારાજ કે મદ ભયાત વાતી વાતો એમ સૂર્ય તપતી મદ ભયાત. ભગવાન કે મારા ભયથી આ પવન અખંડ વહ્યા કરે છે. ભગવાન કહે છે મારા ભયથી સમયે સમયે આ ઇન્દ્રાદિક દેવો તે પોતાની ડ્યુટી અને ભજવ્યા કરે છે. ઇન્દ્ર વરસાદ લાવે છે, વાયુ વહાય છે, એમ બધા દેવો હોવાનું કામ કરે છે ભગવાનના આદેશથી. આ સૂર્ય તપે છે ને એ પણ ભગવાનની આજ્ઞાએ કરીને તપે છે. ઉદય અસ્ત નિયમિત થાય છે ભગવાનની આજ્ઞાએ કરીને. આ કાળ અખંડ 24 કલાક ગતિ કરે છે. મૃત્યુનો કોઈ નક્કી સમય ખરો? જન્મ ને મરણ ગમે તે સમયે થાય. એ 24 કલાક કાળ થરથર કંબતો ધ્રુજતો ગતિ કર્યા કરે છે, પોતાનું કામ કર્યા કરે છે. કોના ભયથી? આપણને મળ્યા શ્રી સ્વામિનારાયણ ભગવાન, તેના ભયથી, તેની આજ્ઞાથી. પણ આ વિશ્વમાં બહુધા જીવો બંધુઓ છે આમ, પણ જે ખરેખર છે એને જાણી શકતા નથી. અને કહે કાળે કહીને મર્યા. તાવ આવ્યો તને મર્યો, બાપાની વાતોમાં કહે છે. તાવ આવ્યો, અકસ્માત થયો એને મર્યો, એટેક આવ્યો એને મર્યો. ભગવાન આ કારખાનું કળ ચડાવી મૂકી છે, એટલે આમ થાય છે બધું. પણ આ બધી કળને ચડાવનારા કોણ છે? આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન. એમની મરજી વગર કોઈ કશું જ કરી શકતું નથી, પણ ત્યાં સુધી પહોંચી શકતા નથી ને જો આટલે અટકી રહે છે. કાળે કહીને આ બધું પ્રલય થઈ ગયો. પછી માયાને જાણે. આ વિચિત્ર સૃષ્ટિ રચાય છે, માયા કહીને રચાય છે. શું?
બહુરૂપી માયા છે ને, આ ચિત્ર વિચિત્ર સૃષ્ટિ રૂપે થાય છે, પણ એ માયા કોની પ્રેરણાથી કરે છે ત્યાં સુધી પહોંચી શકતા નથી. એથી આગળ ત્રીજું, કર્મે કરીને આ બધા જીવો સુખ દુઃખને ભોગવે છે અને આખું વિશ્વ સર્જાય છે. જેવા કર્મ હોય એવું ભોગવવું પડે. આખો સંસાર બંધો લગભગ બધા આમાં ચાલે. શું ચાલે? કર્મમાં લખ્યું ભોગવવું પડે ને. કર્મે કરીને બધા સુખી દુઃખી, હા ના તે કર્મે કરીને થાય છે. પણ બંધુ એ કર્મના નિયંતા પણ જે મૂળ તત્વ છે એને કોઈ ઓળખી શકતા નથી. એથી આગળ જાય તો સ્વાભાવિક થયા કરે છે. બોરડી ઉગી એને એક કાંટો સીધો ને એક કાંટો વાંકો થવાનો આવ્યો. થોડી ઉગ્યો થોડીના કાંટા આવવાના. સ્વાભાવિક થયા કરે વિશ્વ કે બધું ચાલ્યા કરે, સ્વભાવ પ્રમાણે ચાલ્યા કરે છે. અને સ્વભાવ ન મુકાય. દરેક દેહધારી બધા સ્વભાવને વશ વર્તીએ છીએ. સ્વભાવ મૂકવો કામ કાઠું છે. એને સ્વભાવને કરતા જાણ્યો. શું જાણ્યો? આ વિશ્વના ઉત્પન્ન કરનારા, આ વિશ્વનું પોષણ કરનારા અને આ વિશ્વનો સંહાર કરનારા છે કોઈ એક, પણ એને અસલને જાણી શકતા નથી. અને આખો સંસાર બહુધા આમ જ કહે છે. એનો કાળ આવ્યો, કાળ ભક્ષણ કરી ગયો. એના કર્મમાં લખ્યું હતું તો આ સુખ દુઃખ થાય છે. આ વિશ્વ વિચિત્ર સૃષ્ટિ સર્જાય છે, માયા એ કરીને સર્જાય છે. એ સ્વાભાવિક થયા કરે છે. સ્વભાવ હાલ્યા જ કરે કે સ્વાભાવિક પ્રમાણે પ્રવાહ હાલ્યા કરે છે. મહારાજ કે આ બ્રહ્માંડના અનંતકોટી બ્રહ્માંડના કરતા હરતા નિયંતા પ્રલય કરતા અમે છીએ. પણ અમને ને ઓળખીને આવા કાળ કર્મ માયા સ્વભાવને જે કરતા જાણે છે ને એ જ અમારો દ્રોહી છે. કે દ્રોહ શું છે બંધુઓ? આ બ્રહ્માંડના અને અનંતકોટી બ્રહ્માંડના કરતા હરતા આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન તે છે. એમને કરતા ન જાણવા, એમને પોષક ન જાણવા, એમને સંહાર કરતા ન જાણવા અને આવી રીતે જે બીજાને જાણવા એ જ ભગવાનનો મોટો દ્રોહ છે. મહારાજ દૃષ્ટાંત આપે છે એમને કે તમે ગામના પટેલ છો, ગામના મુખિયા તમે છો, બુઆ ગામના કે, અને ગામમાં તમારી પટલાઈ રહેવા ન દે અને બીજા કોઈની પટલાઈ દાખલ કરી દે તો તમારો દ્રોહી કહેવાય ને? જી મહારાજ. એમ આ બ્રહ્માંડ અનંતકોટી બ્રહ્માંડના કરતા હરતા નિયંતા આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન છે. એ ન સમજાય ને એના વગર બીજાને જો કરતા હરતા નિયંતા મનાય તો આ ભગવાનનો દ્રોહ છે. અને બંધુ જે આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન સમર્થ છે અને એમનું કર્તૃત્વ ન સમજવું ને બીજાનું સમજવું ભગવાનને બહુ માઠું લાગે. તમે તે ખાતામાં હેડ હો અને તમારું કરતાપણું ચલવા ન દે અને તમારા હાથ નીચેના માણસો હોય એનું માને તો તમને મજા આવે? કોઈને મજા ના આવે. આપણને જેના જે છે એના એમ મનાય તો જ હરખું તંત્ર પણ તો જ ચાલે. માટે મહારાજ કે આવી રીતે આ બ્રહ્માંડના અનંતકોટી બ્રહ્માંડના કરતા હરતા પોષક અને સંહાર કરતા અમે છીએ. આ ડડ કરવું અર્થાત બંધુઓ ભગવાન કહેવાને એ માગે છે અમારા આશ્રિત તમે સૌ
આવો અમારો પ્રભાવ પ્રતાપ એને સમજો. મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય, આ તમે સમજો. બંધુઓ, આ ન સમજાય ને બીજું સમજાય કરતા હરતા ઘણા દાખલા કરીએ ને તો પણ ભગવાન રાજી થાય. માટે ભગવાનને રાજી કરવા હોય તો પહેલું આપણને મળ્યા સામે ભગવાનની મરજી વગર આ બ્રહ્માંડમાં અનંતકોટી બ્રહ્માંડમાં કાંઈ થતું નથી. અને જેટલું આ સમજાશે ને ભગવાનનું કરતા પણ એટલો બેઠો આનંદ વૃદ્ધિને પામશે. જીવનમાં નાના મોટા પ્રસંગો સર્જાશે ત્યારે ક્યારેય ક્ષોભને નહીં પમાય. કદાચ ક્ષોભ આવશે, તત્કાળ જામપણું આવી જશે, હરી ઈચ્છા શું થઈ જશે? જુવાન દીકરાનું મૃત્યુ થાય, ભગવાન એને ધામમાં લઈ જાય, એક ક્ષોભ થઈ જાય. શું થઈ જાય? પણ આ જ્ઞાન હાથમાં, આ સમજણ હાથમાં હોય તત્કાળ સ્વસ્થ બની જવાય હશે. ભગવાનની એ મરજી, ભગવાનની એવી ઈચ્છા. નહીં તો બંધુ ગાંડા થઈ જાય ને. કંઈ ધંધો કર્યો હોય અને મોટી ખોટ ગઈ, પરેશાન થઈ જાય ને, ચિંતામાં ઊંઘે ના આવે, ડાયાબિટીસ આવી જાય. પણ આ સમજણ હાથમાં હોય ને તો આ તો થયા કરો ભગવાનની મરજી. અને જે કરતા હશે ભગવાન એ મારા માટે સારું જ કરે છે. હરિદાસના દુશ્મન કેદી હોય નહીં. સ્વસ્થ રહેવાય. શું રહેવાય? આપણી નૌકા સ્થિર રહે. સંસાર રૂપી સમુદ્રમાં પણ આપણી નૌકા સ્થિર રહે. જ્યારે બંધુઓ આવું ભગવાનનું કરતા પણ સમજાય ત્યારે. નહીં તો બંધુઓ સંસારમાં તો ડગલે ને પગલે, ડગલું મૂકો ને દુઃખ છે. જોજો, ગમે તે જ્યાં ડગલું મૂકો ને દુઃખ છે. પણ એમાં આવા દુઃખમય સંસારમાં પણ જો સુખી રહેવું હોય તો મહારાજ કે આ સમજણ કરવી તો અમારો રાજીપો છે અને તમને સુખ વર્તશે. પછી આગળ મહારાજ બીજું કહે છે, એક ભગવાનને રાજી કરવા હોય તો કરતા હરતા નિયંતા ભગવાન છે. બીજું ભગવાન કહે છે કે અમને રાજી કરવા હોય તો અમે હંમેશા દ્વિભુજ, દિવ્ય, સદા સાકાર કિશોર મૂર્તિ છીએ. આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન બે ભુજાવાળા છે. કેવા છે? દિવ્ય મૂર્તિ છે. આપણે બે ભુજાવાળા છીએ પણ આપણો આકાર નાશ પામનારો છે. ભગવાનની મૂર્તિ, ભગવાનનો આકાર ક્યારે નાશ પામતો નથી. ભગવાન ઉપર ક્યારે કાળની અસર નથી. એ હંમેશા દ્વિભુજ મૂર્તિ છે, દિવ્ય મૂર્તિ છે. એમાં હાડ, ચામ, મળ, મૂત્ર એવો કોઈ ભાગ નથી. કોઈ ત્યાગ કરવા યોગ્ય ભાગ નથી. સારી એ મૂર્તિ સુખમય મૂર્તિ છે. પ્રકાશ તેજોમય મૂર્તિ છે. તે તેજનો અંબાર છે. કિશોર મૂર્તિ છે. ભગવાન ઘરડા નથી. કિશોર મૂર્તિ એ 12 થી 16 વર્ષ 15 વર્ષ સુધીની ઉંમરવાળા કિશોર, મૂછનો દોરો ફૂટું થઈ રહ્યો હોય ને કેવું સૌમ્ય સ્માર્ટ રૂપ હોય, એવા એક સૌમ્ય મૂર્તિ છે. નવીન કિશોર સદા સુખ ધામ. સાંઈ બાપાએ કહ્યું એમ સુખમય મૂર્તિ છે, તેજોમય મૂર્તિ છે, સાકાર મૂર્તિ છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. મહારાજ કે જેવા આવા અમે છીએ ને એવા યથાર્થ અમને સમજવા
તો અમે તમારા ઉપર રાજી છીએ. આખો સંસાર બંધુઓ બહુધા આ પ્રકારના દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિની સમજવાળા તો હોય 1% એથી ને ઓછો. બાકી 99% સંસાર પરમેશ્વર કેવા છે? તેજરૂપ છે, નિરાકાર છે. તો આ લોકમાં દર્શન આપ્યા ને એ સાકાર થયા. પછી સગુણ સાકાર શું કહેવાય? એને સગુણ ભાવ કલ્પે. આ લોકમાં રામ રૂપે આવ્યા, કૃષ્ણ રૂપે આવ્યા, તે અવતાર રૂપે પરમેશ્વર આવ્યા કે તો સાકાર નહીં કે ભાઈ સગુણ સાકાર શું કહેવાય? સગુણ સાકાર, સગુણ મૂર્તિ છે. અને આ પ્રકારનો ભાવ એ રૂપ અંતે કે નાશ પામવાનું. અસલ તો કે નિર્ગુણ છે. આવો સંસાર આખો માનનારો છે. ત્યારે આપણા સંપ્રદાયમાં આપણા ભગવાન કહે છે, વચનામૃતમાં પાને પાને કહે છે, પરમેશ્વર દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ છે. અને સગુણ નિર્ગુણ તો એ પરમેશ્વરનું એક અલૌકિક ઐશ્વર્ય છે. શું છે? અલૌકિક ઐશ્વર્ય છે. એ કરી શકાય નહીં એવું અલૌકિક, બુદ્ધિથી કરી ન શકાય એવું અલૌકિક ઐશ્વર્ય છે. એમનો એક પ્રભાવ છે. પણ મૂર્તિ તો દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ છે. મહારાજ કે આવા અમારા સ્વરૂપને સમજવું તો અમે વગર સાધને રાજી થઈશું. અને દૃષ્ટાંત આપે, જેમ આ લોકમાં કોઈ ચક્રવર્તી રાજા હોય, સૂરજના ઉદયથી અસ્ત સુધીનું રાજ્ય પથરાયેલું હોય, અને કોઈ વ્યક્તિ એવા કાગળ, નાનામાં કાગળ લખીને મૂકે, અમારો રાજા આંખ વગરનો છે, અમારો રાજા કાન વગરનો છે, અમારો રાજા નાક વગરનો છે. તો કો બંધુ રાજાને કેટલું માઠું લાગે? એ જેવો છે પ્રભાવશાળી, એનું જે સામર્થ્ય છે એને સમજે નહીં, અને આ પ્રકારે સમજે એની મૂર્તિ સાકાર છે એને ઓળખે નહીં, તો એ રાજાનો દ્રોહી કહેવાય. એમ મહારાજ કે અમે દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ છીએ, પણ જો અમને નિરાકાર સમજે તો બહુ દ્રોહી છે અમારો. મહારાજ કે કદાચ પંચ મહાપાપ કર્યા હોય ને એનો ઉદ્ધાર થાય, પ્રાયશ્ચિત્ય કરીને એની શુદ્ધિ થાય, પણ પરમેશ્વરને જે નિરાકાર સમજે ને એની મહારાજ કે કોઈ પ્રાયશ્ચિત નથી. આટલો ભાર વચનામૃતમાં ભગવાન મૂકે છે. માટે બંધુઓ ભગવાનને રાજી કરવા હોય તો બીજું ભગવાન કહે છે, અમે જેવા દ્વિભુજ દિવ્ય સદા સાકાર કિશોર મૂર્તિ છીએ, એવા અમને યથાર્થ સમજો તો તમારા ઉપર અમે અખંડ રાજી છીએ. રાજીપાની વર્ષા અખંડ થયા કરે. માટે બંધુઓ જેને સુખ જોઈએ છે, ભગવાનનો રાજીપો જોઈએ છે, એવા આ પણ સૌએ એક ભગવાનનું કર્તાપણું સમજવું, ભગવાન પોષક સમજવા, ભગવાન જ સમય પ્રમાણે પ્રલયને કરતા સમજવા, સંહાર કરતા સમજવા. બીજું ભગવાનને હંમેશા સાકાર મૂર્તિ દ્વિભુજ દિવ્ય સદા સાકાર કિશોર મૂર્તિ સમજવા. આ બે પાસા પર ભગવાન બહુ ભાર મૂકે છે. વચનામૃતમાં વાંચજો, વારંવાર આવશે આ બે ઉપર ભાર. આ વિશ્વના કરતા હરતા અમે છીએ, અમે હંમેશા સાકાર મૂર્તિ છે. મહારાજ કે કોઈ પણ વ્યક્તિ ગમે તે પ્રકારે કદાચ કહે કે ભગવાન નિરાકાર છે,
પણ મહારાજ કે અમે માન્યામાં આવતું જ નથી, અમને અનુભવમાં પણ આવતું નથી. ભગવાન તો સાકાર મૂર્તિ જ છે. ઘણા દૃષ્ટાંત આપી સમજાવે, તેજથી શું સર્જાય. આ મોટું આ વિચિત્ર મંદિર છે, આવું સુંદર શોભાવાળું, અને કરનારા કોઈક છે, અને કરનારા હાથ પગવાળા છે, તો જ થાય ને. અને કરનારા કોઈ બુદ્ધિશાળી છે, બધા જ્ઞાનના જાણનારા છે, જાણતા હોય તો એનું રચના કરી શકાય. આમ બંધુઓ, ભગવાન કે આ સાકાર વિશ્વ છે તો એના સર્જક અમે સાકાર છીએ. માટે બંધુઓ, ભગવાનને રાજી કરવા છે, બેઠો આનંદ મેળવવો છે, તો આ બે વસ્તુઓ ખાસ. એક તો આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન, એમની મરજી વગર આ બ્રહ્માંડમાં, અનંત કોટી બ્રહ્માંડમાં કોઈ કાંઈ કરી શકવાને સમર્થ નથી. અને આ તે વ્યક્તિઓ કામ કરે છે, મેં પેલા દૃષ્ટાંત આપ્યું તેમ, એને સોંપેલું છે માટે કરે છે. પણ મૂળ લગામ કોના હાથમાં છે? તો પરમેશ્વર. કયા પરમેશ્વર? સ્વામિનારાયણ ભગવાનના હાથમાં છે. આ વસ્તુને દૃઢ કરવી. બીજું, એ સ્વામિનારાયણ ભગવાન હંમેશા દ્વિભુજ છે, સાકાર મૂર્તિ છે, કિશોર મૂર્તિ છે, તેજોમય મૂર્તિ છે, સૌમ્ય મૂર્તિ છે. આ બે વસ્તુનો એકડો પાક્કો પહેલાં ઘૂંટવો તો સહેજે સહેજે ભગવાનનો જીવનમાં રાજીપો મળશે, અને સહેજે સહેજે બેઠો આનંદ વર્તશે. ગમે તેવા સંસારમાં પરિસ્થિતિ સર્જાશે ને, એ પરિસ્થિતિમાં પણ આપણે આપણું જીવન બહુ શાંતિપૂર્વક પસાર કરી શકીશું. માટે મહારાજ કહે છે, આ બે વસ્તુ આપણ સર્વએ ગળથૂથીમાંથી એકદમ પાકી કરવી.